હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે સુરતના ફેમસ રાજા રાણી પરાઠા બનાવીશું. ખૂબ સરસ લાગે છે અને વેજીટેબલ પણ અંદર ભરપૂર છે, એટલે બહુ સરસ ટેસ્ટ લાગે છે એનો. અને એનું પૂરણ ભરીને આપણે પરોઠા બનાવવાના છે, એટલે છોકરાઓને પણ ખબર નહીં પડે કે આમાં શું છે. તો છોકરાઓ બી હોંશે હોંશે ખાઈ લેશે, એટલા સરસ બને છે. હું તમને એના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો આમાં એક નંગ મેં ગાજર છીણી લીધું છે, 250 ગ્રામ કોબીસને ઝીણી ઝીણી સમારી લીધી છે, પછી 3 નંગ બટાકા છે, 250 ગ્રામ જેટલું પનીર છે, બે ચમચી મકાઈના દાણા છે, કાચા છે, બોઇલ નથી કરેલા, મીઠું છે, લીલા ધાણા છે, 1 નંગ ટામેટું સમાર્યું છે, 1 નંગ ડુંગળી સમારી છે ઝીણી, અને લગભગ અડધી વાટકી જેટલી ફણસી ઝીણી સમારી છે, અને 1 નંગ કેપ્સિકમ સમાર્યું છે. હવે આ ચીઝ સ્પ્રેડ છે, આ મેયોનીઝ છે, આ બટર છે, અને આ ચીઝ છે, અને રૂટિંગ મસાલા છે. હવે આપણે એનું સ્ટફિંગ તૈયાર કરવા માટે ભેગું કરીએ. બધું આપણે એક બાઉલમાં બધું ભેગું કરી લઈએ. જો 250 ગ્રામ આ મેં કોબીસ લીધી છે અને એકદમ ઝીણી સમારી કાઢવાની છે. જો આપણે કોબીજ આ થાળીમાં ઉમેરી દીધું છે. આમાં વાસણ થોડું મોટું લેવાનું છે આપણે, જેથી આપણને મિક્સ કરતા ફાવે. હવે એમાં આપણે આ ગાજર ઉમેરી દઈએ. હવે એમાં આપણે ટામેટા ઉમેરી દઈએ. ટામેટું મેં બી કાઢીને સમાર્યું છે, બી સાથે નથી સમારવાનું, નહીં તો બી સાથે સમારીશું તો એની અંદરથી પાણી છૂટશે, એટલે મેં બી કાઢી નાખ્યા છે અને પછી સમાર્યું છે. પછી કેપ્સિકમ પણ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. પછી આ ઝીણી ફણસી છે એ પણ ઝીણી ઝીણી સમારી લેવાની છે. બધું આપણે કાચું જ લેવાનું છે, અને પરોઠા ધીમા તાપે શેકવાના છે, એના લીધે આપણું આ જે કાચું સ્ટફિંગ છે એ પણ અંદર સરસ બોઇલ થઈ જશે. અને આ 1 નંગ ડુંગળી સમારીએ છીએ. તમે આની અંદર લીલી ડુંગળી પણ વાપરી શકો, લીલું લસણ પણ આમાં ઉમેરી શકો, પણ હમણાં ઓફ સિઝન છે એટલે લસણ લીલું મળતું નથી, એટલે મેં નથી ઉમેર્યું. જો એમાં હવે આપણે આ 2 ચમચી મકાઈના દાણા ઉમેરીશું. અમેરિકન મકાઈ લીધી છે મેં, મકાઈના દાણા ઉમેરીશું. પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું સાચવીને ઉમેરવાનું, કેમ કે આપણે આની અંદર ચીઝ પણ ઉમેરવાનું છે, એટલે મીઠું પણ સાચવીને ઉમેરવાનું. અત્યારે હું સ્ટફિંગ વધારે છે એટલે અત્યારે હું 1 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. આ અમે ઘરમાં 6 વ્યક્તિ છે એના માપનું મેં બનાવ્યું છે, એના લીધે તમને સ્ટફિંગ પર એનું વધારે તેલ લાગશે. પણ 6 વ્યક્તિ છે અને આમાં પૂરણ આપણે પરોઠાની અંદર પૂરણ પણ વધારે ભરવાનું છે, ઓછું નથી લેવાનું. જેમ આપણે આલુ પરોઠાને એ બનાવીએ છીએ એવી રીતે નહીં, આનું પૂરણ ભરપૂર લેવાનું છે આપણે પરાઠામાં. હવે એમાં આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. જો હવે 2 ચમચી ધાણા પાવડર ઉમેરી દઈએ આપણે. પછી 1 ચમચી લાલ મરચું ઉમેરી દઈએ. અડધી ચમચી હળદર ઉમેરી દઈએ. ખાલી કલર બદલે એટલે પૂરતું જ આપણે હળદર ઉમેરવાની છે. હવે આપણે આ બટાકા મિક્સ કરી લઈએ. બટાકાને આમ હાથથી જ આપણે ભૂકો કરી દેવાનો છે અંદર ઉમેરવા માટે, એને છીણવાના નથી. જુઓ હવે આપણે બધું મિક્સ કરી લઈએ. હાથથી બધું મિક્સ કરી લેવાનું છે, આવી રીતે હાથથી થોડું મસળીને મિક્સ કરી લેવાનું છે. પછી એમાં આપણે ચીઝ અને પનીર ઉમેરીએ. પહેલાં બધો મસાલો મિક્સ કરી લઈએ. જો હવે આપણે એમાં ચીઝ ઉમેરીએ છીએ. ચીઝ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તમને વધારે ભાવે તો વધારે ઉમેરી શકો, ઓછું ભાવે તો ઓછું પણ ઉમેરી શકો તમે.
તમારી રીતે તમે નહીં ભાવતું હોય તો નહીં પણ ઉમેરી શકો. એકલા વેજીટેબલના પણ એટલા સરસ લાગે છે. આમાં મેં ચીઝ લગભગ 100 થી 150 ગ્રામ જેટલું મેં ઉમેર્યું છે. અમારા ઘરમાં છોકરાઓને ચીઝ વધારે ભાવે છે એટલે લગભગ 100 થી 150 ગ્રામ જેટલું મેં ચીઝ ઉમેર્યું છે આમાં. જો હવે આપણે એમાં પનીર ઉમેરી દઈએ. તમારે પનીર ના છીણવું હોય ને તો હાથથી પણ તમે ભૂકો કરીને ઉમેરી શકો છો. એવું જરૂરી નથી કે તમે છીણીને જ ઉમેરો. તમે હાથથી પણ ટુકડા કરીને ઝીણું ઝીણું કરી શકો છો. પણ છીણેલું હોય તો પેલું બધામાં સરસ મિક્સ થઈ જાય છે. જો આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરોઠા વણવાની તૈયારી કરીએ. જો આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરોઠા વણવાની તૈયારી કરીએ. જો આમાં મેં એક લગભગ 500 ગ્રામ જેટલો મેંદો લીધો છે. આમાં તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ વાપરી શકો છો. આપણે રૂટિનમાં રોટલી ભાખરીનો ખાતા હોય એ પણ તમે લઈ શકો. પણ મેં એકલો મેંદો લીધો છે અને એમાં મેં 2 મોટી ચમચી તેલનું મોણ નાખ્યું છે અને મીઠું નાખ્યું છે. થોડું વધારે નથી નાખ્યું, ટેસ્ટ જેટલું નથી નાખ્યું, ઓછું નાખ્યું છે. અને રોટલી જેવો લોટ બાંધી દીધો છે પાણી ઉમેરીને અને અડધો કલાક રેસ્ટ આપ્યો છે લોટને. એટલે એકદમ સરસ સુવાળો થઈ ગયો છે જુઓ. અને હવે આમાં આપણે પેન મૂકી દીધી છે ગરમ કરવા માટે. હવે આપણે પરોઠું બનાવી લઈએ. જો આપણે આ લોટનો મોટો લુઓ લીધો છે. જુઓ આ રીતે મોટો અટામણ લઈને પછી આપણે એને વણવાનું છે. આવી રીતે મોટો લુઓ લઈ લેવાનો અને પરોઠું પણ આપણે સ્ટફિંગ પણ મોટું વધારે ભરવાનું છે. એમાં મોટું આપણે પરોઠું વણી લઈએ હવે. અને એની થિકનેસ પણ જાડી રાખવાની છે. એકદમ પતલો નથી બનાવવાનો આપણે. જુઓ એની થિકનેસ આટલી રાખવાની છે. આટલી રાખીને પછી આપણે આની અંદર હવે પૂરણ ભરવાનું છે. પૂરણ પણ વધારે પડતું ભરવાનું છે, ઓછું નથી ભરવાનું. જેટલું પૂરણ વધારે હશે ને એટલો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને આમાં મરચું એવું પણ ખૂબ ઓછું છે. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ નથી કર્યો એટલે બાળકોને પણ ખૂબ ભાવશે. તીખું પણ નહીં લાગે અને ટેસ્ટ પણ એટલો સરસ આવશે. જો આવી રીતે આપણે આ વધારે પડતું પૂરણ ભરવાનું છે. અને હવે એને કિનારી વારી લઈએ આપણે. વધારાનો લોટ હોય તો આપણે કાઢી લેવાનો છે. અને હવે એને અટામણ લઈને વણી લઈએ. આવી રીતે પહેલાં હાથથી થોડું દબાવી લેવાનું એટલે પૂરણ બધી બાજુ સરસ ફેલાઈ જશે. હવે આપણે એને વેલણથી વણી લઈએ થોડું. અને આનો આપણે જાડો જ વણવાનો છે. એને પતલો નથી કરવાનો. જાડો આપણે જે પીઝા રોટલો હોય છે ને એની જેવો જાડો જ વણવાનો છે. એટલે પૂરણ વધારે અને લોટ ઓછો એટલું સરસ લાગશે. જો હવે આપણે ચડવા મૂકી દઈએ. હવે આપણું એક બાજુ ચડી ગયું હશે એને પલટાવી લઈએ આપણે. જુઓ સરસ ગુલાબી ભાત પડી ગઈ છે અને સરસ ચડી ગયું છે. અને હવે આપણે આ બીજી બાજુ જે આ તવી મૂકી છે એ પણ ગરમ થઈ ગઈ છે. હવે એમાં આપણે બટર ઉમેરીએ. બટર ગરમ થાય ત્યાં સુધી આપણે થોડું પરોઠું વણી લઈએ. જો આપણે એક તવીમાં ગરમ કરો 1 ચમચી બટર મૂક્યું છે. હવે એની અંદર આપણે આ 3 થી 4 ચમચી જેટલું આ પૂરણ આપણે એમાં ઉમેરવાનું છે.
અને એને 2 મિનિટ માટે સાંતળી લઈએ આપણે. જો હવે એમાં આપણે 1 ચમચી ચીઝ સ્પ્રેડ ઉમેરીએ છીએ. તમારે ચીઝ સ્પ્રેડ નહીં લેવું હોય તો તમે મેયોનીઝ પણ લઈ શકો છો, પણ ચીઝ સ્પ્રેડવાળું ખૂબ સરસ લાગે છે, ટેસ્ટ એનો ખૂબ સરસ આવે છે. જો આ રીતે એને આપણે બટરમાં 2 મિનિટ સોતે કરી લઈએ. આ ધીમા તાપે સોતે થાય છે ત્યાં સુધી આપણે આપણું આ પરોઠું જોઈ લઈએ. હવે જો સરસ ગુલાબી ભાત પડી ગઈ છે. હવે એને આપણે બટરથી શેકવાનું છે. ને આને પણ આપણે થોડું હલાવતા રહીએ. એ પણ ધીમા તાપે જ આપણે આ શેકવાનું છે. જે બટરમાં આપણે સ્ટફિંગ ભરીને મૂક્યું છે ને એ પણ ધીમા તાપે શેકવાનું છે, અને આ પરોઠું પણ ધીમા તાપે શેકવાનું છે. તમે સાઈઝ આનાથી મોટી તમારે રાખવી હોય તો આનાથી મોટી પણ તમે બનાવી શકો છો, કેમ કે રાજા રાણી પરોઠા આપણા આલુ પરોઠા કરતાં બી સાઈઝમાં મોટા આવે છે, જે આપણી ડીશ બરોબર હોય છે. એટલે એક જ પરોઠું ખાઈએ તો ઇનફ, કશું બીજી વાર જોઈએ પણ નહીં. એટલું સરસ મોટી આપણે જે સુરત જઈએ છીએ ને તો ત્યાં એ રીતે જ આપે છે, મોટું પરોઠું આપે છે, મોટી ડીશ બરાબર. અને પછી આ રીતે સેમ આપણને સ્ટફિંગને બધું બનાવીને સ્ટફિંગ પણ ચેડવીને પછી આપણા પરોઠા પર લગાવીને પછી આપે છે આપણને. તો ખૂબ સરસ લાગે છે. જો આપણે પરોઠું તૈયાર થઈ ગયું છે, હવે આપણે સર્વ કરીએ. જો હવે આપણે આને કટ કરીએ છીએ. પીઝા કટરથી આપણે એને કટ કરી લેવાનો છે. ખૂબ સરસ ક્રિસ્પી પણ એટલો સરસ થયો છે. જો હવે આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આ સ્ટફિંગ આપણે આની ઉપર પાથરવાનું છે. જુઓ હવે આપણે ઉપર ચીઝ ઉમેરી દઈએ છીણીને. જો આપણું રાજા રાણી પરોઠું તૈયાર થઈ ગયું છે. ખૂબ સરસ લાગે છે, બન્યું છે પણ એટલું સરસ, સુગંધ પણ એટલી સરસ આવે છે. અને જો આપણે આ રીતે સર્વ કરવાનું છે. ચીઝ પણ આપણું ઉપર સરસ ઓગળી ગયું છે. તમે પણ, અને દહીં આપણે મસાલા દહીં છે એમાં મીઠું અને લાલ મરચું ઉમેર્યું છે. તમે દહીં સાથે પણ ખાઈ શકો, ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો, સોસ સાથે પણ ખાઈ શકો, બધા સાથે એમ જ પણ ખાવું હોય તો ખવાય એવું છે. એટલું સરસ છે. ચીઝને દહીંની કશી જરૂર જ નથી પડવાની આપણને, ચટણી ને દહીંની. એટલું સરસ પરોઠું બન્યું છે. સુગંધ પણ એટલી સરસ આવે છે, ટેસ્ટ પણ એનો એટલો સરસ છે. તો તમે ઘરે જરૂરથી બનાવજો મિત્રો, અને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવું લાગ્યું. લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.